રમે રે મારી બેડો લેડે રમે હરવે આવો ધીરે ધીરે આવો હરવે હરવે આવો એ તું તો દરિયાની દેવી કેવાણી રે માં અલખ નિરંજન અલખ નિરંજન ગોળ થાય ને ભાઈ એ કોઈ અમે રાવણદેવ ભુવા કોઈ લત લઈ આવના માતાજીના કાર્યમાં જ વપરાવાની છે એટલે માં ભગવતીના એમ કહેવાય અમૂલ્ય માંડવાની માલિપા માં ભગવતીને એમ કહેવાય વધાવતા રહેજો બાપ અને ભલા માણા મારી શીતલા શું કહેતી હોય કે હે મારા દીકરા મારી પાછળ એક વાપર અરે પ્રભાતનો પોર થાય 11 કડીને નો બતાવું ને અરે તો તારા કુરની ફફીંડી પરિવારની શીતલા જેવો ધણી મટી જા બાપ ધીરે ધીરે આવો માં હરવે હરવે આવો ધીરે ધીરે આવો માં હરવે હરવે આવો એ તું તો દરિયાની દેવી કહેવાણી રે માં અલખ નિરંજન અલખ નિરંજન મારી સીતો ધડમાં એક દો તીન પીપળના પાન રાહળે રમે રે મારી સીતો ધડમાં એક દો તીન પીપળના પાન
એક દો તીન પીપળ ના પાન રાવડે રમે મારી વાળવટી દેવો. હા બેનો બેસી રહેજો. એ દેશી ઢોલ વાગે સિકોતર રમે રાહ દે રે. સિકોતર રમ્યા રાહડમાં. ભલે દેવી ભલે. ઢોલ વાગે એ દેશી ઢોલ વાગે સિકોતર રમે રાહરે માં. એ હેમના ચૂડા લીધા મારી રાહરે રમે રાહરે. હેમના ચૂડા લીધા મારી સિકોતર રાહરે. દેશી ઢોલ વાગે એ દેવડી ડાક વાગે સિકોતર રમે રાહલે માં. તું ટેન્શન ના લે મારી શીતલા તને મોજ કરાવશે. તું ટેન્શન ના લે મારી સિકોતર તને રાજ કરાવશે. દરિયાની દેવી આજ રમવા આવે આવે. રમવા આવે માડી રમવા આવે માડી રમવા
જય જય મારી ક્યાં ગઈ મારી દરવાની દેવ રાંદાલ તને જે દી બે ઘડી બોલાવો મારી રાંદલ માતાજી તારાથી કોઈનું નામ લેવાય નહીં મારી તારાથી મારી કોઈનાથી તારું નામ લેવાય નહીં ના ભલે દેવી ભલે મામા મારી એક વાર બોલાવું મારી રાંદલ કે 21 વાર ના જવાબ આપો પર ભલા માણા તમારા માટે તમારી માએ ટેક લીધી હશે અમારા માટે અમારી માએ ટેક લીધી હશે કે જેના કુળમાં શેર માટીની ખોટ હોય ને બાપ ભલા માણા આજની ડોક્ટરી જેને ના કહી દે સાયન્સ ના કહી દે બાપ કે આને આજે સંતાન નો થાય ને કાલે નો થાય બાપ હે પર હું રાંદલ જેવો ધણી એટલું કહી જાઉં કે જાજા મારી દીકરી જગતની માલિપા હું રાંદલ જેલું બાવડું ઝાલું છું ને એનો બાવડું મેકવાનું મને રાંદલ ને વધાર નથી બાપ હે પર હે મારી દીકરી એકવાર મનની માલિપા એવું યાદ કર કે હે માં ભગવતી જગતની માલિપા કદાચ મારા ઘરે એમ કે મારા આંગણે સંતાન થાશે ને બાપ તો મારી તારા લોટા તેરાવીશ બાપ હે અને ત્યારે મારી દરવાની રાંદલ એટલું કહી દે કે જાજા મારી દીકરી જગતની માલિપા રાંદલ બોલું બીજું બોલું નહીં હો અરે હું રાંદલ એટલું કહી જાઉં કે આજથી મારો ટાઈમ ગણી લે 9 મહિના 13 દીએ કદાચ ને દૂધના ફીણ જેવો દીકરાનો જન્મ નો કરાવું ને અરે તો દરવાની દાતાર રવિ રાંદલ દેવ નહીં બા ઈ રાંદલ માં રમવા આવ્યા હોય પણ કેવા બાપ હે ખેલો રે ભવાની માં જય રાંદલ માં તારી રે રાંદલડી માં નિસજા તારા યસવા
ભમરડી માર ઘરે આવો રે રાધનમાં એ ચકરડી ભમરડી માર ઘરે આવો રે રાધનમાં એ પારરાનો ઝૂલનાર દેજો રે રાધનમાં એ પારરાનો ઝૂલનાર દેજો રે રાધનમાં એ ચકરડી ભમરડી માર ઘરે આવો રે રાધનમાં એ ઝાડ પેલી પેલું મારું યાંગણું ભવાની માં એ ઝાડ પેલી પેલું મારું યાંગણું રાધનમાં એ આંગણીએ રામનાર દેજો રે ભવાની એ હા રમેશભાઈ હા એ આંગણીએ રામનાર દેજો રે ભવાની માં એ ભમરડી ભમરડી માર ઘેર જાજી રે ભવાની માં એ હા મોજા એ ઘોરે અંગારી રે રાતલડી માં ઈસર્યા ચાર યસવા હે રાતલ માવડી રે રડે ચર્યા માં સોર સજી સડગા એ રાતલ માવડી રે રડે ચડ્યા માં સોર સજી સડગા એ રીધી દે સીધી દે યસનવ નિધિ દે રીધી દે સીધી દે અસનવ નિધિ દે વંશ में वृद्धि दे माकबानी ए हृदय में ध्यान दे चित्त में ध्यान दे अभय वरदान दे शंभुरानी ए दुख को दूर कर सुख भरपूर कर आस संपूर्ण कर दास दानी ए हृदय में ध्यान दे चित्तय में ध्यान दे अभय वरदान दे शंभुरानी ने मारी अभय वरदान दे शंभुरानी बोलिए राधल मात की હોય કે એને દીકરા માથે દુઃખની વેરા પડી હોય હે કે એના દીકરા માથે દુઃખની વેરા પડી હોય અને મારો હનુમાનજી મહારાજ એટલું કહી દે કે મારા દીકરા હું એટલું કહી જાઉં બાપ હું કષ્ટ ભંજન દેવ એટલું કહી જાઉં કે હે મારા દીકરા કદાચ એમ કહેવાય ખપે એવા એમ કહેવાય ભૂતના સાયા આમ જો મંડરાવતા હોય ને ભાઈ અને મને કષ્ટ ભંજન દેવને હાથ કર અરે એની છાતીમાં ખીલા ધરબી નો દઉં ને અરે તો સાહેબ મારો હનુમાન ડાડો ઈ દાદાનો એક ગીત ગાઓ બાપ પર કેવો બાપ હે એ આખા દેશમાં છે ડંકો રે હનુમાન બળવંતા હનુમાન મહારાજ હા એ હા જય ભાઈ હા એ હનુમાન બળવંતા ભાઈ હનુમાન બળવંતા હા જય ભાઈ હા આ બોલ હા હનુમાન બળવંતા ભાઈ હનુમાન બળવંતા એ આખા દેશમાં એ આખા દેશમાં છે ડંકો રે હનુમાન બળવંતા
સોરંગના કષ્ટભંજન દેવ હે આખા દેશમાં છે ટકોરે હનુમાન પરબંતા હે હનુમાન પરબંતા ભાઈ હનુમાન પરબંતા એ તને લડી લડી લાગુ પાય હનુમાન પરબંતા એ તું તો અંજની જાયો રે હનુમાન એ તું તો અંજની જાયો રે હનુમાન સમરું બજરંગી એ તારે કરવા છે રામના કામ તારે કરવા છે રામના કામ સમરું બજરંગી બાબુયા માતાજીને ભવા હોય છે તો ભાઈ જય હો એ હા નરેન્દ્ર બુઆ હા રમેશભાઈ હા દેહો હા નરેન્દ્ર બુઆ હા મોજે હા જો મને સેતરી છે તો એ તને માનશે નહીં આ જગમાં તને માનશે નહીં તો મારી અમે તારા નાના નાના બાર જવાય મારી દેવી ભણા ભણા
આજ કદાચ શીતલાનો માંડવો હોય, શીતલા દેવનો માંડવો હોય અને આપણે ઉપસ્થિત થયા હોય બાપ, હે? અરે જેના કર ભાગલાની માલિપા ગમે એવી દેવ પૂજાતી હોય, કદાચ અહીંયાથી શરીરમાંથી નભીના કમળમાંથી હાકલો થાય અને તમારી દેવ જો જાગે નહીં ને, હે એ તો તમારી દેવ નહીં, કોક લાકડા પૂજ્યા હો બાપ. એટલે દેવ જાગ્યો. એક જ આ બેન ધૂણે છે એવું નહીં, પણ કદાચ ત્યાં કોઈ માતાજીના બાનાધારી હોય, કોઈ ભગત હોય, કોઈ ભુવા હોય, હે અરે કદાચ અહીંયાથી અવાજ છૂટે અને જો 3300 કરોડ રૂવાડાની માલિપા, મેદનીની માલિપા જો દેવ નો જાગે ને, હે એ તો તમારી દેવને બહુ કમાડી રાખ્યો હોય બા. ભાઈ મરે જસ વાવીએ, બેની મરે મારું જસ જાય બાપ. હે ભાઈ મરે ભવ હાડીએ, બેની મરે જસ જાય, પણ જેના બારા પણની માલિપા માવતર વયું જાય ને બાપ. હે બાપ ભલા માણા નાના નાના પહુડાને મેલીને જેનું માવતર વયું ગયું ની પહુડાને જેની વેદના ખબર હોય બાપ. અને ત્યારે અહીંયાના ગોખલામાં બેઠી હોય ને એને ધા પોકાર કરતા હોય બાપ. કે મારી ક્યાં ગઈ ગોખલામાંથી ઈ મઠમાંથી મારી દેવનો જવાબ આવે કે હે મારા દીકરા, જગતની માલિપા તારું માવતર વયું ગયું છે, પણ તારા મઠની માલિપા હું શીતલા એમને બેઠી છું. મને દુઃખ પડે, મને દોય મને હા ભરે જા હે મારી શીતલા જમો સાયો સાયા હા ભરે હે મારા દીકરા, હે મારી દીકરી, માવતર વયું ગયું છે બાપ, પર
ગોપીજીના એક ગોખલાની માલિપા તારું હાચું ધર્મ શીતલા બેઠી ને બા હે કહે મારા દીકરા હે મારી દીકરી ગોપીજીના એક નાનકડા આપણા ગોખલાની માલિપા હું શીતલા બેઠી છું ને બાપ હું મઠમાંથી ક્યાંય નથી વઈ ગઈ બાપ હો કે જેના ઘરની માલિપા જે કોઈ ધર્મ પૂજાતો હોય હે જે કોઈ ધર્મ પૂજાતો હોય પણ એકવાર અહીંયાથી અવાજ થાય અને જો તમારી માતાજીનો હાકલો ન આવે ને હે તો તમારા ઘરની માલિપા દેવ પૂજી નો પૂજી કહેવાય હો આ મારી શીતલા હે મામા ને મામા તમારે દેવડે દેવડે હાને યોના ધબકે લોબન ના ધૂ નરને નાડી મામા તમને નમણું કરે અરે રે તમને નમે રે કોઈ મોટા ભો એ તમને નમે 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 રે હરે રે તમને નમે મોટા ભૂત જો મોજીલા મામાને યાદ કરો ત્યારે એ મોજીલા રે મામા મારા મોજીલા મામા જો એ મોજીલા મામા મારા મોજીલા રે મામા બાબા सिगरेट वाली ने सिगरेट वाली ने सिगरेट वाली आज साहेब માંડવી માં આવી અને મારા કોઠાવાળા મામાને યાદ ન કરીએ ને તો સાહેબ અહીંયા માંડવી માં આવેલો ધક્કો અમારો હેણે જાય સાહેબ હા જયભાઈ સાહેબ માંડવી માં પહેલી ઓળખાણ કરાવી ને અમારી તો માંડવી માં બેઠેલો મારો મોજીલી સરકાર બેઠીને એને કરાવી સાહેબ
દરિયાના કાંઠે મારી મોજલી સરકાર બેઠી હોય, અઢારે વર્ષની માલિપા કદાસન કોકને દુઃખ પડે તો કોઈને દોયલી વેળા પડે, દુઃખ પડે દોયલી વેળા પડે, વિપતના વાદળા છૂટે, જેથી જગતની માલિપા કોઈ નો હંગડે ને ત્યારે જગત મામા કાને હેલે છે. માંડવીનો ધણી આજે માંડવીના કોઠાની માથે બેઠો છે બાબુ. જય હો. જેની જગતની માલિપા કોઈ હંગડે નહીં ને ત્યારે એકવાર અહીંયા જાજી આવજો, બે હાથ ત્રીજો માતો નમાવી અને ખાલી એટલો જ કહેજો કે હે મામા, હે મામા, દુનિયા આખી ઝાકાળો દીધો બાબુ, ઝાકાળો દીધો બાબુ. પણ જગતમાં તારા જેવો ધણી બેઠો હોય ને દુનિયાની માલિપા મારે કેની બીક હોય બાબો. અરે સાહેબ, નાભી કમળમાંથી અવાજ કરો ને એટલે કદાચ એને હોકાળા દેવા પડે સાહેબ. સાહેબ, હૃદય સાચો હોય અને આપણી ભાવના સાચી હોય ને, અને નાભી કમળમાંથી ગમે એ દેવને બોલાવો ને, કદાચ ફળા હોકારા નો દે ને તો એ તમારા દેવ નો કહેવાય. અને આપણા બધાનો સાહેબ એવું જ છે, દુઃખ પડે ને ત્યારે જ દેવ યાદ આવે ને, આજે નો આવે ને કાલે નો આવે સાહેબ. પણ દુઃખ પડે ને ત્યારે દેવ યાદ આવ્યો, અને દેવને યાદ કરો ને એટલે દેવને આવવું પડે, આવવું પડે ને આવવું પડે, કારણ કે આપણા એના બાળ સિંહ બાપ. કદાચ આપણે છોકરા થઈને મોઢું ફેરવી લીધું હશે, પણ દેવ કોઈ દી આપણાથી મોઢું નહીં ફેરવ્યું હોય ભાઈ. સાહેબ, માનો હૃદય છે ને એ બહુ મોટો છે, માનો હૃદય બહુ વિશાળ છે સાહેબ. કદાચ સમુદ્રની ગહેરાઈ માપાઈ જાય પણ માના હૃદયની કોઈ દી ગહેરાઈ ન માપાય સાહેબ. ભગવાન પૃથ્વી માથે નો આવી શક્યા ને એટલે એને માતાજી માને મોકલી છે. ગમે એવો રખડો દીકડો હોય, ગામમાં ઝઘડા કજિયા કરતો હોય, પણ જ્યાં લગન ડેલીએ પગ નું મૂકે ને ત્યાં લગન માને હક ન પડે બાપુ. એવી માં આપણી જનેતા અને બીજી બટની બહેનાડી માં જોગમાયા, ઈ બે માને ભેગા કરો ને એટલે એક મારી મોજીલી મામા સરકાર થાય સાહેબો. ઈ મોજીલા સરકારને સાનિધ્યની માલિપા કદાસન આપણે એના સ્થાનિક માલિપા બેઠા છીએ અને એના ગુણ ગાન ગાવા હોય, પણ કેવા બાપ હે મોજીલા રે મામા, તારી દુનિયા દીવાની રવાને. દીવાની મામા મોટી રાજધાની જો, એ મોજીલા મામા મારા મોજીલા મામા જો, એ કોઠાળે વાળા મામા કોઠારે વાળા જો. સિગરેટ જોઈએ, ગુલાબ જોઈએ, અંતર જોઈએ રે, હે મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, હે મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, હે મામા દેવ રે, હે મામા દેવ રે. મોજીલા મામાને યાદ કરતા હોય બાપ હે નહીં, મારો મોજીલો મામો એવું કહેતું હોય કે માંડવીની માલિપા અને ઈ ફોફીની પરિવારની માલિપા માં ભગવતીનો આવો શીતલા માનો હરખનો ઉત્સવ કર્યો હોય, હરખનો માંડવો કાઢ્યો હોય બાપ.
અને હું મોજીલા મામો એટલું કહી જાઉં કે કદાચ એમ કહે ફોફીડીનો નાનો કે મોટો છોકરો મને મોજીલા મામાને ધા પોકાર કરે બાપ હે ફોફીડી એકવાર મને મોજીલા મામાને ધા પુકાર કરો ખપે એવો દુઃખ પડે દુઃખની વેરા પડે અને મને મોજીલા મામાને ધા પુકાર કરો અરે મારી જેમ સિગરેટ પીઉં ને એમ તમારા દુઃખને ભાંગીને ભૂકો કરું અરે સિગરેટની માલપા નાખીને પી નો જાવ ને અરે તો મોજીલા મામાને બા મોજીલા મામાની ધૂન ગાવી બાબો કદાચ આમ જો મોજ આવે ને તો તારી પાડજો નકાર ન પાડતા બાબા હે કેવી ધૂન એ તારી ધૂન લાગી મામા તારી ધૂન લાગે એ તારી ધૂન લાગી મામા તારી ધૂન લાગી એ મોજીલા રે ધૂન લાગે तेरी धुन है मामा गली गली तेरी धुन है मामा गली गली धुन है मामा गली गली तेरी धुन है मामा गली गली શિવના ગણ છે અને મામા સામે શિવનો ગાઈએ ને એટલે મામાને બહુ મોજ આવે એટલે ગાવું ગમે બાપા એ તંબકમ જેદી અમે ભણીએ અરે રે મારું માવતર હોય જેદી નાખવાય દેવ પછી બોલાવું અરે રે બોલાવું મારી નાખવાય દેવ ને જેદી બોલાવું ધણી માતાજી સાહેબ એ ભુવા ને માતાજી ક્યારે આવે બાપ મારે તમને ઈ કેવું છે કે ઈ ભુવો કેને કહેવાય આમ લાંબી દાઢીઓ રાખીને લાંબા વાળ રાખીને લાલ ચાંદલા કરીને ફરે એને દેવ ના આવે વહુ એની કમાણી કરવી પડે એની ભક્તિ કરવી પડે સાહેબ જ્યારે આપણી બેંક બેલેન્સ હોય ને ત્યારે આપણા દીકરાઓ વાપરી શકે નકા વાપરે શું આજે આની ભક્તિ કરી હશે ને બાપ ત્યારે ઈ કામ આવશે હો
આ વિશ્વાસની દેવ છે, આ ભક્તિની દેવ છે બાપ. હનુમાનજીના મંદિરની માથે જેમ ધજા ફરકી એમ મન ફરતા હોય ને એને દેવ ના આવે બહુ. એના ઉપર જ્યારે વિશ્વાસ હોય ને બાપ, જ્યારે ભુવા એ ભક્તિ કરી હોય, કમાણી કરી હોય ને ત્યારે એને દેવ આવે બહુ. અને જ્યારે ઈ ભુવાનું કોઈ ખોટું બોલી જાય એની દેવને જ્યારે ખોટું બોલે ને અને ત્યારે ઈ ભુવો ધૂળવા માંડે ને કે હે બાપ, આજે ભલે તું મારી દેવી વિશે ખોટું બોલ્યો છો વો, પણ આવું કોઈ બીજી દેવી વિશે બોલતો નહીં હો. અને સાહેબ જ્યારે ઈ ખોટું બોલે ને ત્યારે ભૂ ઘા નાખે કે હે જા જા જા. આજે ભલે ખોટું બોલ્યો છો ને તું, પણ એ તને મારા દીકરા જો જમીનમાં ચોટાડી ન દઉં ને તો દેવી ની બાપ. નાગબાઈ ને જારી એ તારી ધારમાં તો જાયું ફરું કે રે નાગબાઈ ને જારી ને જવાડી ને જવાડી ને જવાડી એ નાગબાઈ ને જારી. અને સાહેબ નાગબાઈ નજારી એટલે સાહેબ જેવી તેવી દેવ નથી બાપો. નાગબાઈ નેજારી એટલે સાહેબ ગઢની બજારની માલિપા જીવતી જોગણ કહેવાય. ગઢ જૂનાની માલિપા જીવતી જોગણ કહેવાય સાહેબ. અને તેડી કે છે ને બાપ રંગ એવો સંગ અને તેની રામ માંડલીના રાજ આવતા બાપ ગઢ જૂનાની માલિપા. અને રંગ એવો સંગ માંડલિક રાજા એવો હતો સાહેબ, માતાજીને પૂછ્યા વગર પાણી નહોતો પીતો અને માતાજીને પૂછ્યા કરીને કામ કરતો એવો રાજા હતો. પણ બાજુમાં બેહવા વાળા હતા ને બાપ, રોજ રાજાને કે ગઢ જૂનાની માલિપા નાગબાઈ નેજારીના વવારું છે ને બાપ, રૂપ રૂપનો અંબાણ છે. ઓહો, અને સાહેબ માતાજીના રૂપની માલિપા કોઈની કમી ન હોય. અને તેડી ઈ રાજા એમ કહેવાય કે નાગબાઈ નેજારીના ઓરડાને તેડી માલિપા એમ કે મહેમાન ભાઈના બાપો. અને નાગબાઈના નેજારીના દીકરાના વહુને ખબર પડી કે માંડલિક રાજા આવે છે બાપ. ત્યારે થાર ભળ્યો સંગ મોતીરાનો અને ફૂલડે વધાવા આવ્યો. નાગબાઈ નેજારીને એની વવારો કીધો કે બા માંડલિક ફળે છે. ત્યારે નાગબાઈ નેજારીએ કીધું તો કે બાપ માંડલિક નથી ફરતો, આજ માંડલિક નો દી ફળે છે બાપ, દી ફળે છે બાપ, દી ફળે છે બાપ. આજ કદાચ ચારણના ઘરના મહેમાન થઈને આવ્યા છો ને બાપ, હે પણ પેટમાં ખાધેલું જેડી ઓકાવું નહીં ને એ તેડી તો નાગબાઈ નેજારી નો હોય, નેજારી નો હોય.
દેશે નહીં. પણ હાથમાં વાટકો લઈ તને ગઢ જૂનાની માલિકા ભીખ મંગાવું. એ તેની મને માનજે બાઈ નાગબાઈ કોઈને જારીને જવારી હે નાગબાઈ ને જારી તારી દાર માતા ગાયું પતાવે રે નાગબાઈ ને જારે. એવા કર્મ તુલે મારી લખજે તારા દે. એવા લખે કરમ માં તું લખજે તારી હાથે. બોલીએ નાગભાઈ માત કી જય. અને હે મારા દીકરા મારા પંજા પૂજાતા હોય અને હે મારા દીકરા હે મારી દીકરી કદાસની એમ કહેવાય હું સતી જેવો ધણી એટલું કહી જાઉં કે જાજા મારા દીકરા જાજા મારી દીકરી. મને સતીને એક હાકલો કર અને હું ખમા કરું અને ઈ ખમાની માથે કદાચ ને ખોટ પડે ને અરે તો ફોફીટીના મઠની માની પર બેઠી નહોતી બા. નહીં માં ભગવતી મહામાયા માં સતીને ડમમાં બોલાવો હોય ત્યારે હે ડાક વાગે તારી હાથ વાગે બોલાવે તોડા બાઈ તારી માતાજી રમવાયા માડી રમતો હાલ ને માડી બોલ ને માડી મારી સતી રે માં તાળી પાડીને માનું નામ બોલજો રે એ તાળી પાડીને માનું નામ બોલજો રે એ તમે યંતર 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 ના પડદા ખોલજો રે એ તાળી પાડીને માનું નામ બોલજો રે
હા જી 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 બોલાવો બોલાવો મારી કોઈ રોજી જેવી માતને પણ એકવાર બોલાવો ને 21 વારના જવાબ દઈએ નહીં તો આજ મારી રોજી જેવી ને જેવી માનો હોય સવારનો દલુગે રાજા કરણની વેળા થાય સાહેબો રોજી માં એટલે આપણે સૌ કામ ધંધે જાય ને ઈ માતાજી રોજી કહેવાય સાહેબો કે જેની અખંડ હોય એનું નામ લઈ અને વિયા જાવ ને જાઓ કામ ધંધાની માલિકા પાછા પરો ને તેની તો મારી રોજી જેવું માં ન હોય બાપો માને રમાડવું હોય પર કેવો બાપા એ મારી હો નાના દેવી હો નાના મારી હો નાના જો હો નાના મારી હો નાના મારી હો નાના જો ગાંડી મને કરો એ ગાંડી કી ગાંડાન નથી કોઈ મારા નામ હે પર ગાંડા કર્યા મેં ગાંડી કે કામ અરે રે ત્યાંથી પુજારી હું ગાંડી દેવ ગતરા તારી લીલાયું યમાર મારી ગાંધી ગતરાર તારી લીલાયું યમાર મારી દતિયારા ને હાડે રમતી હતી રે મારી ગોતમાં ડુંગરે ગરજતી હતી ઘાતરારની વાત માની જા એ વાત મારી માની જા
રમણાયા આસન